હેલો મિત્રો, તો આજે લઈ આવ્યો છું તમારા માટે હું 39 ફીટ બાય 51 ફીટનો 2 BHK હાઉસ પ્લાન. અને આ હાઉસ પ્લાન છે વેસ્ટ ફેસિંગ, અને આ હાઉસ પ્લાન છે એઝ પર ક્લાયન્ટ રિક્વાયરમેન્ટ, અને તેનો બિલ્ટઅપ એરિયા છે 2000 સ્ક્વેર ફીટ. તો આગળ બતાવું. આ બાજુ મેઇન ગેટ મળી જશે, ઉપર જતાં પાર્કિંગ મળી જશે. તેની સાઈડ છે 11 ફીટ બાય 22 ફીટ 3 ઇંચ. ઉપર જતાં ગોડાઉન મળી જશે 11 ફીટ બાય 24 ફીટ. સાઈડમાં જોઈએ તો સિટિંગ મળી જશે. તેની સાઈડ છે 16 ફીટ બાય 21 ફીટ. ઉપર જતાં સ્ટેર મળી જશે, અને આ બાજુ તમને કિચન મળી જશે. કિચનની સાઈડ છે 9 ફીટ બાય 12 ફીટ. આ સાઈડ પેસેજની સાઈડ છે 9 ફીટ 2 ઇંચ બાય 11 ફીટ 9 ઇંચ. આ બાજુ તમને 2 જનરલ ટોયલેટ મળી જશે, અને સાઈડમાં ઓટીએસ મળી જશે. ઓટીએસની સાઈડ છે 3 ફીટ બાય 2 ફીટ. ઉપર જતાં તમને બેડરૂમ મળી જશે. બેડરૂમની સાઈડ છે 12 ફીટ બાય 12 ફીટ, અને કટેજ કબાટ મળી જશે. કબાટની સાઈડ છે 4 ફીટ બાય 4 ફીટ. આ સાઈડમાં તમને 2 જો બેડરૂમ મળી જશે. તેની સાઈડ છે 13 ફીટ બાય 12 ફીટ, અને ઉપર એક ઓટીએસ મળી જશે. ઓટીએસની સાઈડ છે 33 ફીટ 6 ઇંચ બાય 4 ફીટ. તો આ હાઉસ પ્લાન છે. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જો તમારે પણ આવો પ્લાન બનાવવો હોય તો મારા નંબર આપેલા છે ચેનલમાં, તો અત્યારે જ કોલ કરો.